મિત્રો આજે ડુંગળી બટાકા અને સોયાબીન નાખ્યા છે। જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ। મિત્રો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં। મિત્રો સવારના 10 વાગી ગયા છે, તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા મજામાં? બધા મજામાં રહ્યો, દ્વારકાધીશ બધાને સારા રાખે ને મસ્ત રાખે। તો મિત્રો સવાર થઈ ગઈ છે અને હવે કામ બી મસ્ત પાણી બધું કપડાં ધોઈ કાઢ્યું। હવે જમવા બનાવવાની શરૂઆત કરી રહી છું। તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઈક કરજો। તો ચાલો મિત્રો હવે પહેલાં થોડી તૈયારી કરી દઉં અને પાણી પી લો, કેમ કે સવારનું પાણી નથી। બનાવવાની શરૂઆત કરી દઉં, પણ વિચારું છું શું બનાવું, ડુંગળી બટાકા બનાવી દઉં, ચાલશે। તો ચાલો હવે બેસી જાઉં શાંતિથી પાટલી લઈને મારી અને શરૂઆત કરી દઉં જમવા બનાવવાની। મિત્રો આજે ડુંગળી બટાકા અને સોયાબીન નાખ્યા છે। તો આજે ડુંગળી બટાકા અને સોયાબીન બનાવવાનું અને મસાલો પણ બધું આદુ લસણ બધું વાટી કાઢ્યું છે, ટામેટું બામેટું બધું અંદર જ। તો ચાલો હવે આજે શાક છે ડુંગળી બટાકા અને સોયાબીનનું, અને 12 રોટલા બનાવી દઉં। જો મસ્ત મસાલો શેકાઈ ગયો। હવે મિત્રો શાક ધોઈને અંદર નાખી દઉં, ડુંગળી બટાકા અને સોયાબીનનું શાક છે। ચાલો હવે શાક વઘારી કાઢ્યું છે, બહાર ચૂલો સળગાવીને રોટલાની તૈયારી કરું। મિત્રો તમને એક વસ્તુ તો બતાવવાની રહી ગઈ, આ ટપ કાલે અમે 20 રૂપિયાનો લીધો, જો શાકભાજી કાપવા માટે। મસ્ત છે ને બાઉલ, આવું બહુ ગમે। પ્લાસ્ટિકનો ટપ કાલે સાંજે જ લીધો 20 રૂપિયાનો, તો આજે બતાવવાનું ભૂલી ગઈ, તો તારે બતાવું છું, સોરી ભૂલી ગઈ। હા ટપ મિત્રો બાજરાના રોટલા થઈ ગયા છે મસ્ત ગરમ ગરમ, જોઈ લો। અને શાક પણ થઈ ગયું મારું ડુંગળી બટાકા અને સોયાબીનનું, જોઈ લો। થોડું રસાવાળું રાખ્યું છે, કેમ કે બાજરીના રોટલા થોડું ખવાય ને ભાંગીને। આપણા ગુજરાતી લોકોને બધાને રોટલા ભાંગીને ખાવાની મજા આવી જાય નહીં મિત્રો? તો ચાલો આજનું મારું શાક બની ગયું છે, ડુંગળી બટાકા અને સોયાબીન ને ગરમ ગરમ બાજરીના રોટલા। આવો મિત્રો અમારા ઘરે જમવા, પધારો તમે પણ। મિત્રો મારું જમવાનું બની ગયું, બાજરીના રોટલા ડુંગળી બટાકા અને સોયાબીન નાખીને બનાવ્યું શાક। તો પહેલાં કાનાને જમાડીશું, પછી અમે જમીશું। તો ચાલો મિત્રો આજ માટે આટલું। ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઈક કરજો। તો મળે નવા બ્લોગમાં। જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને।